હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું દાળ ચોખાના ઇન્સ્ટન્ટ ઢોકળા. ફ્રેન્ડ્સ, જો તમે આથાવાળી વસ્તુ ખાવાની પસંદ નથી કરતા ને તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અને આ ઢોકળા આપણે દૂધીના તૈયાર કરેલા છે, તો ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. અને ઢોકળા સાથે ખાવા માટેની ચટપટી ગ્રીન ચટણી પણ તૈયાર કરશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ ટેસ્ટમાં બેસ્ટ દૂધીના ઢોકળા. ઢોકળા તો મસ્ત બન્યા છે. તો દૂધીના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખા લીધા છે. ચોખા તમારા ઘરમાં વપરાતા કોઈ પણ લઈ શકો. એક બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. બાસમતી ચોખામાં પોતાની અલગ ફ્લેવર હોય છે, તો પણ ઢોકળામાં જો તમે બાસમતી ચોખાનો ઉપયોગ કરશો ને તો ઢોકળાનો ટેસ્ટ બરાબર નહીં આવે. 1 કપ ચોખા સાથે અડધો કપ ચણાની દાળ લીધેલી છે અને એનાથી અડધી અડદની દાળ લીધી છે. તમે ખાલી દાળ અને ચોખાના ઢોકળા પણ બનાવી શકો છો, પણ સાથે થોડી અડદની દાળ ઉમેરશો ને તો ઢોકળાનું ટેસ્ટ અને ટેક્સચર બંને સરસ આવશે. હવે આ ત્રણેય સામગ્રીને સારી રીતે ધોઈ અને મેં ઓવરનાઇટ પલાળીને રાખેલા છે. તો અહીંયા બંને દાળ મેં 2 થી 3 પાણીથી ધોઈ અને પલાળી દીધી છે. અને તમે જુઓ કે બંને દાળ સરસ પલળી ગઈ છે. હાથેથી કટ કરતાં સરસ કટ થાય છે. એ જ રીતે ચોખા પણ સરસ પલળી ગયા છે. હાથેથી તમે પ્રેસ કરો ને તો આ રીતે ભૂકો થઈ જાય છે. સમય હોય તો તમે ઓવરનાઇટ પલાળો તો વધારે સારું, પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો 3 થી 4 કલાકમાં પણ દાળ ચોખા સરસ પલળી જશે. હવે દાળ ચોખાનું પાણી કાઢી લેશું. અહીંયા દાળ ચોખામાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લીધું છે. એની સાથે જ ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને ને એ માટે દાળ ચોખા સાથે જ મેં અડધો કપ પૌવા અત્યારે ધોઈ લીધા છે. 10 મિનિટ પહેલાં તમે ધોઈને રાખશો ને એટલે પૌવા આપણે મસાલો કરશું ને ત્યાં સુધીમાં એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે પલાળેલા દાળ ચોખા છે ને એક મિક્સર જારમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ સિવાય પણ મેં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે મગ દાળના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી શેર કરેલી છે. એ મારા બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. લિંક તમને આઈ બટન પર આપી દઈશ. દાળ ચોખા સાથે જ આપણે પલાળેલા પૌવા પણ ઉમેરી દઈશું. અને દૂધીના ઇન્સ્ટન્ટ ઢોકળા કરવા છે તો દૂધી તો ખાસ જોઈએ. તો અહીંયા મેં 1 ટુકડો દૂધી લીધેલી છે. દૂધીની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ તાજી અને કૂણી દૂધી લેવાની. આ દૂધી સ્વાદમાં મીઠી હોય છે, જેથી ઢોકળા તમારા એકદમ ટેસ્ટી તૈયાર થશે. હવે દૂધીના પણ આ રીતના મીડિયમ ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ઢોકળા વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં આદુ, મરચાં અને લસણ લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 લીલા મરચાં, 1 ટુકડો આદુ આ રીતે સમારી લીધો છે અને 8 થી 10 કળી લસણ લીધેલું છે. બધું મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને બધું જ સરસ પીસાઈ જાય એ માટે અડધો કપ ખાટું દહીં લીધું છે. ઢોકળામાં બને ત્યાં સુધી ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો, જેથી ઢોકળા વધારે સ્વાદિષ્ટ તૈયાર થાય. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બધી જ સામગ્રી એક સરખી પીસાઈ જાય એ માટે અડધો કપ પાણી પણ ઉમેરી દઈશું. મિક્સરનું ઢાંકણ બંધ કરી અને સરસ મજાનું પીસી લેશું. અહીંયા બધું સરસ પીસી લીધું છે. વધારે અડધા કપ પાણીની જરૂર પડેલી તો એ પાણી ઉમેરી અને આ રીતે મેં થોડું દરદરું રાખેલું છે. જુઓ કે ઢોકળાનું જ્યારે તમે પીસતા હોય ને ત્યારે એકદમ પેસ્ટ જેવું નહીં કરી નાખવાનું. થોડું દરદરું રાખશો ને એટલે ઢોકળા એકદમ મસ્ત જાળીદાર તૈયાર થશે. હવે પીસેલું બેટર છે ને એક મોટા મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે જો ફ્રેન્ડ્સ, તમારે પીળા ઢોકળા બનાવવા હોય તો આ ટાઈમે તમારે અડધી ચમચી હળદર ઉમેરી દેવાની. પણ અત્યારે આપણે વ્હાઈટ ઢોકળા બનાવીએ છીએ. આજે આપણે આથા વગરના ઢોકળા તૈયાર કરીએ છીએ તો થોડી હાથને કસરત તો દેવી પડશે ને. તો આપણે હાથની મદદથી બેટરને એકદમ સરસ ફેંટી લેશું. જેમ જેમ તમે બેટર ફેંટશો ને એમ બેટરમાં હવાના કણ ભરાશે, બેટર ફ્લપી થશે અને તમારા ઢોકળા એકદમ મસ્ત જાળીદાર તૈયાર થશે. તો એક જ ડાયરેક્શનમાં હાથની મદદથી આ રીતે આપણે ફેંટવાની. હાથની ગરમીને લીધે તમારું બેટર જેવું આથો આવેલું હોય ને એટલું મસ્ત તૈયાર થઈ જશે. આમાં તમારે ચમચાની જરૂર નથી, હાથથી જ આ પ્રોસેસ કરવી પડશે. 5 થી 7 મિનિટ મેં બેટરને એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેંટી લીધું છે અને તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા એર પોકેટ તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે જેમ આથો લીધો હોય ને એવો જ આ તમારું બેટર તૈયાર થઈ જશે. જુઓ તમે, જાળી દેખાઈ રહી છે ને. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ ગળામાં બિલકુલ અટકે નહીં એ માટે 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરશું. ફ્રેન્ડ્સ, ઢોકળા ગમે ત્યારે બનાવો
બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો. સિંગ તેલ સાથે ઢોકળાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. સિંગ તેલ બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. આ બધી પ્રોસેસ કરો ને ત્યાં સુધીમાં તમારે ઢોકળા જેમાં સ્ટીમ કરવા છે ને એમાં ધીમા ગેસે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. અત્યારે આપણે થાળીમાં ઢોકળા સ્ટીમ કરવાના છે તો થાળી પણ તેલથી ગ્રીસ કરી લેશું. હવે એક થાળી પૂરતું બેટર આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે આ ઢોકળા એકદમ સોફ્ટ અને ફ્લપી થાય એ માટે તમે ઈચ્છો તો ઈનોનો ઉપયોગ કરી શકો છો અને ઈચ્છો તો ટાટાના સોડા જે કુકિંગ સોડા આવે છે ને એનો ઉપયોગ કરવાનો. પણ સોડાનો ઉપયોગ કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સોડા તમારા વધારે જૂના ના હોવા જોઈએ. જો તમારા સોડા જૂના હશે ને તો તમારા ઢોકળા ક્યારેય પણ નહીં ફૂલે. તો અહીંયા 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા લીધા છે અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય ને એ માટે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. અને કુકિંગ સોડા બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો મારી રીતે તમે આ ઢોકળા બનાવશો ને તો આથા વગર પણ એકદમ સોફ્ટ ફ્લપી અને જાળીદાર ઢોકળા તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે કુકિંગ સોડા બેટર સાથે મિક્સ કરતાં બેટર એકદમ સરસ ફ્લપી તૈયાર થઈ ગયું છે. બસ હવે વધારે વાર નહીં કરતા તૈયાર કરેલું બેટર છે ને તરત જ આપણે ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈશું. થાળી સેજ આ રીતે હલાવશો ને એટલે બેટર થાળીમાં એકદમ સરસ પથરાઈ જશે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. આ ટાઈમે તમે ઈચ્છો તો મરી પાવડર પણ છાંટી શકો છો. અને બસ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈએ. અહીંયા કડાઈમાં પાણી ગરમ થઈ ગયું છે તો આપણી કડાઈ બિલકુલ કાળી ન થાય એ માટે આપણે લીંબુનું છોતરું ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે ગૃહિણીઓ છીએ ને લીંબુનો છોતરાનો પણ ઉપયોગ કરી લઈએ. એ પણ આપણે વેસ્ટ ગણીને ફેંકી ના દઈએ. બસ હવે એક સ્ટેન્ડ મૂકી દઈશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને 20 મિનિટ ઢોકળાને સ્ટીમ કરી લેશું. સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે મિક્સર જારમાં સમારેલી કોથમરી ઉમેરશું. ચટણી બનાવવા ટાઈમે કોથમરી દાંડલી સહિત જ લેવાની જેથી એકદમ સરસ સ્વાદિષ્ટ ચટણી થાય. સાથે થોડા ફુદીનાના પાન પણ ઉમેરી દઈશું. 2 લીલા મરચાં ઉમેરશું. થોડા આદુના ટુકડા, 6 થી 7 કળી લસણ. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને અડધી વાટકી 30 થી 40 નંગ જેટલા સિંગદાણા ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરશું. આ ચટણી થોડી ખાટી મીઠી વધારે સરસ લાગે છે એટલે મેં ખાંડ ઉમેરેલી છે. તમે ઈચ્છો તો ગોળ પણ ઉમેરી શકો છો. હવે બધું જ એકદમ સરસ પીસાઈ જાય એટલે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને ચટણી સરસ પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ફ્રેશ ચટણીનો કલર જુઓ. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલી મસ્ત આ ચટણી તૈયાર થઈ છે. તૈયાર થયેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. ચટણી પીસવામાં મેં વધારે 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. ફ્રેન્ડ્સ, ઢોકળા સાથે ખાવી છે એટલે ચટણી થોડી પાતળી જોશે. આ ચટણી રેગ્યુલર તમે શાક રોટલી સાથે ખાવા પણ બનાવી શકો છો. એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થાય છે. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. વાહ ફ્રેન્ડ્સ, જોઈને જ તમને ખબર પડી જાય કે ઢોકળા એકદમ આપણા સોફ્ટ અને ફ્લપી તૈયાર થયા છે. એક વખત ચેક કરી લઈએ તો અહીંયા તમે જુઓ કે આપણું ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આ ઢોકળા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો તૈયાર થયેલી થાળી બહાર કાઢી લેશું અને કડાઈમાં વધારે 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખશું. ઢોકળા થોડા ઠંડા થાય ને એટલે કટ કરી લઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, ઢોકળા કટ થાય ને ત્યાં જ તમને અંદાજ આવી જતો હશે કે કેટલા સોફ્ટ જાળીદાર આ ઢોકળા તૈયાર થયેલા છે. કટ થયેલા ઢોકળા ઉપર એક સ્પેશિયલ વઘાર કરી લેશું. તો અહીંયા તડકા પેનમાં મેં તેલ ગરમ કરી લીધું છે. તેલમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરશું. સાથે 2 લીલા મરચાંના ટુકડા, 1 ચમચી સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરશું. તો અહીંયા ઢોકળા ઉપરનો સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલો વઘાર ઢોકળા ઉપર રેડી દઈશું. સાથે તૈયાર કરેલી ચટણી પણ સર્વ કરી દઈએ.
લસણવાળી ખાટી મીઠી ચટણી બનાવેલી છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને સિંગ તેલ વગર ઢોકળાનો ટેસ્ટ તો બિલકુલ ના આવે, તો તમારી પસંદગી છે ફ્રેન્ડ્સ. આ ઢોકળા તમે ગ્રીન ચટણી સાથે ખાવ, લસણની ચટણી સાથે ખાવ કે પછી સિંગ તેલ સાથે ખાવ, મસ્ત જ લાગશે. મારી અવનવી રેસીપીઓ જો તમને પસંદ આવતી હોય ને તો એક લાઈક ચોક્કસ આપજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. ફ્રેન્ડ્સ, ઢોકળાની જાળી તો તમે જુઓ, કેટલી મસ્ત જાળી આવેલી છે. અને પોચા તો એવા કે દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે, એકદમ સોફ્ટ જાળીદાર. આજે તો ઢોકળા ખાવા મારી સ્વરા આવેલી છે, તો સ્વરાને તો ચટણીઓ તો તીખી જ લાગે, તો આપણે એને તેલમાં બોળીને ઢોકળું ખવડાવીએ. બા, ઢોકળા તો મસ્ત બન્યા છે.